क्वेश्चन नंबर 3, त्रिकोण PQR रचो जेमा PQ 4 सेमी, QR 3.5 सेमी अने PR केटलो थाय 4 सेमी छे। तो आ कया प्रकारनो त्रिकोण छे ए केवानो छे। तो हवे एक आपणे त्रिकोण रचवानो छे जेमा छे PQ અને R ત્રણ આ ત્રિકોણ છે એમાં આપેલું છે PQ એટલે કે આ આપેલું છે 4 સેમી, QR 3 પોઈન્ટ એટલે આ છે 3.5 સેમી અને PR 4 સેમી। તો એની કે આ બે બાજુ સામે સામેની બાજુઓ કેવી છે, સરખી છે, બેયના માપ સરખા છે, 4-4 સેમી। તો એ કયો બે બાજુ સરખી હોય એને કયો ત્રિકોણ કહેવામાં આવે છે, તો કે સમદ્વિબાજુ ત્રિકોણ કહેવામાં આવે છે। તો ચાલો આપણે એ રચના દોરીએ। તો એમાં પેલું છે QR બરાબર જે છે પાયો એ આપણે દોરીએ, તો QR કેટલો છે 3.5 સેમી। તો અહીંયા QR હું કેટલો દોરીશ, તો કે 3.5 સેમી દોરીશ, 0 થી કરી અને અહીંયા સુધી 3.5 સેમી સુધી હું અહીંયા દોરીશ, 0 થી 3.5 સેમી। હવે એમાં શું કરવાનું છે, તો કે જી આ જે છે PQ આપેલું છે, PQ કેટલું દોરવાનું છે 4 સેમી। તો આમાં હું શું કરીશ, 4 સેમી માપ લઈશ, આવી રીતે 4 સેમી માપ લઈ લીધું, પણ એને આપણે અહીંયા શું દોર્યું હતું, તો કે QR કેટલું દોર્યું 3.5 સેમી। હવે આ 4 છે ને આ 4 છે, તો શું કરવાનું છે, આને Qને કેન્દ્ર રાખી Qને કેન્દ્ર રાખીને એક ચાપ મારવાની છે અને અહીંયા Rને કેન્દ્ર રાખીને એક ચાપ મારવાની છે, પછી એકબીજાને જ્યાં છેદે છે એને શું નામ આપી દેવાનું છે P, અને પછી આને Q અને જેટલું આ 4 સેમી દોર્યું હતું તો પહેલાં દોર્યું હતું P અને Qને જોડવાનું છે, અને પછી શું કરવાનું છે, તો કે P અને Rને જોડવાનું છે। તો આ કેટલું થયું હતું આપણું, તો કે 4 સેમી અને 4 સેમી, 2-4-4 સેમી થયું। તો આ આપણી રચના શું થઈ તૈયાર, બસ એટલું જ કરવાનું છે, બીજું કાંઈ નથી કરવાનું। તો એના રચનાના મુદ્દા જોઈએ, જે આપણે કર્યું એ લખવાનું। હવે એમાં રચનાના મુદ્દા છે, તો છે 3.5 સેમીના લંબાઈનો રેખાખંડ QR દોરો જે આપણે દોર્યું, પછી Qને કેન્દ્ર લઈ 4 સેમી ત્રિજ્યાનો એક ચાપ મારો, પછી એ એટલો જ માપ એટલે કે કારણ કે બીજી બાજુએ 4 સેમી છે એટલા માટે Rને કેન્દ્ર લઈ તેટલી ત્રિજ્યાનો ચાપ દોરો જે અગાઉના ચાપને P બિંદુમાં શું કરે છે, છેદે છે। પછી છે ચોથું, રેખાખંડ PQ અને રેખાખંડ PR દોરો। તો આમ ત્રિકોણ PQR એ માંગ્યા મુજબનો ત્રિકોણ છે, એટલે કે બે બાજુ આપણે દોરી હતી। તો હવે ત્રિકોણ PQRમાં PQ અને PR કેટલા સેમી છે, 4 સેમી છે, તેથી ત્રિકોણ PQR એ કયો ત્રિકોણ થયો, કે બે બાજુઓ સામસામેની બે બાજુઓ કેવી થાય છે, સરખી થાય છે, તેથી કયો ત્રિકોણ થયો, બે બાજુ સરખી એટલે સમદ્વિબાજુ ત્રિકોણ કહેવામાં આવે છે। ક્વેશ્ચન નંબર 4, કે AB બરાબર 2.5 સેમી, BC બરાબર 6 સેમી અને AC બરાબર 6.5 સેમી હોય તો તેઓ ત્રિકોણ ABC રચો અને ખૂણા B નું માપ મેળવવાનું છે। તો હવે ત્રિકોણ ABC આપણે જોવા જઈએ તો એક ત્રિકોણ આવી રીતે પણ હોઈ શકે, ત્રિકોણ ABC તો અહીંયા આપો AB અને C। હવે AB આ જે છે એ 2.5 સેમી છે, BC કેટલું છે 6 સેમી અને AC કેટલું છે 6.5 સેમી, તો ખૂણો B કેટલાનું થાય છે એ આપણને શોધવાનું છે। તો એ આપણે રચના દોરશું તો આપણને ખબર પડશે। તો એના માટે આપણે પહેલાં તો શું દોરવો પડે, પાયો દોરવો પડે। તો એનો પાયો કયો છે, તો કે B અને C, તો B અને C છે એનો પાયો, તો BC બરાબર કેટલું છે 6 સેમી છે। તો અહીંયા હું BC બરાબર કેટલા સેમી દોરીશ, તો કે 6 સેમી દોરીશ, તો અહીંયા BC બરાબર 6 સેમી, વ્યવસ્થિત એક આડુઅવળું નહીં ચાલે, વ્યવસ્થિત દોરી લેવાનું, એવું હોય તો ઇરેઝ કરીને ફરીથી તમને મારી સાથે જ આ બધી રચનાઓ દોરવાની છે, હું જેમ વિડીયોમાં કરતી જાઉં છું એમ તમને કરવાનું છે। હવે BC કેટલું થયું 6 સેમી, તો અહીંયા લખું 6 સેમી, હવે BC 6 સેમી થયું। હવે શું છે 2. હવે જી આપણે અહીંયા BC, હવે અહીંયા AB દોરીએ, તો AB કેટલું છે 2.5 સેમી, તો પરિકરમાં 2.5 સેમી જેટલું માપ લેવાનું,
2.5 સેમી માપ લઈ બી ને કેન્દ્ર લઈ અને એક ચાપ દોરવાની છે. દોરી આ ચાપ, તો કે હા. પછી છે એ સી. હવે અહીંયા આ એ બી દોરાઈ ગયું, હવે આ સાઈડ એ સી, આજે એ બી દોરાઈ ગયું. હવે એ સી, એ સી કેટલું છે? 6.5 સેમી. તો આમાં 6.5 સેમી માપ લ્યો, 6.5 સેમી માપ લેવાનું છે. આવી રીતે 6.5 સેમી માપ લેવાનું, સી ને કેન્દ્ર લેવાનું અને અહીંયા એક શું દોરવાની છે? ચાપ દોરવાની છે. તો સી ને કેન્દ્ર લઈને એક આપણે ચાપ દોરી, આવી રીતે સી ને કેન્દ્ર લઈ અને એક અહીંયા શું દોરી? ચાપ દોરી. હવે જ્યાં ચાપ એકબીજાને છેદે ત્યાં શું નામ આપી દેવાનું? એ નામ આપી દેવાનું. અને જેવી રીતે આપણે ચાપ મારી એને શું કરવાનું છે? આવી રીતે જોઈન્ટ કરી નાખવાનું છે. તો અહીંયાથી આપણે જે જો આમ સીધો આવે છે તો એ કેટલાનો ખૂણો થાય છે? તો કે 90નો ખૂણો થાય. અને જે પહેલાં આપણે 2.5 સેમીને એ બી દોર્યું તો અહીંયા લખું 2.5 સેમી. પછી 6.5 સેમી અહીંયા આપણે શું દોર્યું છે? એ સી દોર્યું છે. તો અહીંયા આને અને આને વ્યવસ્થિત જોઈન્ટ કરવાનું છે. આવી રીતે હવે અહીંયા આને એસી, આ એસીને જોઈટ અને એ કેટલું દોર્યું? તો આપણે 6.5 સેમી. તો આપણે આ શું થઈ જશે? હવે એ રચાઈ ગયો. હવે ખૂણો 2 છે એ કેટલાના માપનો ખૂણો બને છે? જો તમને આમ સીધું દેખાય છે આવી રીતે ખૂણો રચાય તો એ કેટલાનો ખૂણો બનતું હોય? તો કે 90નો ખૂણો બનતો હોય. આવી રીતે આમ સીધું રચાતું હોય કેટલાનો હોય? 90નો હોય. જો અહીંયા આપણે જોઈએ, જો આવ્યું છે ને બી, આવ્યું ખૂણો બી છે એ કેટલાનું બને છે? આવ્યું જો ખૂણો બી કેટલાનું બને છે? તો કે 90નો બને છે. તો અહીંયા ખૂણા બીનું માપ શોધવાનું હતું. તો બી ખૂણો બી કાટખૂણો છે, એનું માપ કેટલું થાય છે? 90 અંશ થાય છે. હવે એના રચનાના મુદ્દા જોઈએ. હવે એમાં રચનાના મુદ્દા છે, એમાં પહેલું છે રચનાના મુદ્દામાં 6 સેમી લંબાઈનો રેખાખંડ શું દોરવાનો? બીસી. જે આપણે કર્યું છે એ જ લખવાનું છે. તો સૌ પ્રથમ શું કર્યું? 6 સેમી લંબાઈનો રેખાખંડ બીસી દોરો. પછી બી ને કેન્દ્ર લઈ 2.5 સેમી ત્રિજ્યાનો એક ચાપ દોરો. પછી ત્રીજું, સી ને કેન્દ્ર લઈ 6.5 સેમી ત્રિજ્યાનો ચાપ દોરો, જે અગાઉના ચાપને ક્યાં છેદે છે? તો કે એ બિંદુમાં છેદે છે. અને ચોથું, રેખાખંડ એ બી અને રેખાખંડ એ સી દોરવાના છે. તો આમ ત્રિકોણ એ બી સી એ માંગ્યા મુજબનો ત્રિકોણ છે. અને ત્રિકોણ એ બી સીનો ખૂણો બી કાટખૂણિયા વડે માપતા ખૂણો બી કેટલાનો મળે છે? આપણે કાટખૂણા વડે માપ્યું તો કેટલાનું થાય છે? તો કે 90નું. તેથી ત્રિકોણ એ બી સી એ કાટકોણ ત્રિકોણ છે.